તો આજના વિડીયોમાં આપણે લાઇટબોર્ડ દ્વારા ઓનલાઈન એજ્યુકેશન અસરકારક રીતે આપી શકાય છે અને હવામાં લખતા હોય તેવું લાગે છે તેનો એક વિડીયો જોઈશું. તો આજનો આપણો ટોપિક છે ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર 10 ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ. તો જેમાં આપણે વિવિધ ઘનાકારોની ધાર, શિરોબિંદુ અને ફલક વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ આપણે સમઘનથી શરૂઆત કરીએ. તો આપણે સમઘન માટે ધારની સંખ્યા ગણીએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. સમઘનની ધાર 1 2 3 4 5 6 7 8 9 10 11 12. તો હવે આપણે શિરોબિંદુની સંખ્યા ગણીએ. 1 2 3 4 5 6 7 8. શિરોબિંદુ 1 2 3 4 5 6 7 8. તો હવે આપણે ફલક માટે ગણીએ. 1 2 3 4 5 6. ફલક 1 2 3 4 5 6. તો લંબઘનમાં પણ સમઘનની જેમ જ ધાર, શિરોબિંદુ અને ફલક મળશે. તો હવે આપણે ત્રિકોણ પાયાવાળા પિરામિડ માટે જોઈએ. તો તેની ધાર ગણીએ. 1 2 3 4 5 6. તો ધાર 1 2 3 4 5 6. હવે શિરોબિંદુ ગણીએ. 1 2 3 4. શિરોબિંદુ 1 2 3 4. હવે જોઈએ ફલક. 1 2 3 4. ફલક 1 2 3 4. હવે આપણે જોઈએ ચતુષ્કોણ પાયાવાળો પિરામિડ. તો તેના માટે ધારની સંખ્યા ગણીએ. 1 2 3 4 5 6 7 8. ધાર 1 2 3 4 5 6 7 8. હવે શિરોબિંદુ જોઈએ. 1 2 3 4 5. શિરોબિંદુ 1 2 3 4 5. તો હવે આપણે ત્રિકોણ પાયાવાળો પ્રિઝમ જોઈએ. તો તેના માટે ધાર જોઈએ. 1 2 3 4 5 6 7 8 9. ધાર 1 2 3 4 5 6 7 8 9. હવે શિરોબિંદુ લઈએ. 1 2 3 4 5 6. શિરોબિંદુ 1 2 3 4 5 6. હવે ફલક જોઈએ. 1 2 3 4 5. 1 2 3 4 5. તો ચતુષ્કોણ પાયાવાળા પ્રિઝમ સમઘન અથવા લંબઘન જ છે. તો હવે આપણે મહત્વના બે મુદ્દાઓ ભણીશું. તો આપણે પહેલો મુદ્દો જોઈએ. પિરામિડમાં જેમ જેમ પાયાના આકારના બહુકોણમાં ખૂણાઓની સંખ્યા વધારતા જઈએ તેમ તેમ તેનો આકાર શંકુ જેવો થતો જાય છે, જે તમે અહીંયા જોઈ શકો છો. તો હવે આપણે બીજો મુદ્દો જોઈએ. તો પ્રિઝમમાં જેમ જેમ પાયાના આકારના બહુકોણમાં ખૂણાઓની સંખ્યા વધારતા જઈએ તેમ તેમ તેનો આકાર નળાકાર જેવો થતો જાય છે, જે તમે અહીંયા જોઈ શકો છો. તો હવે એકતાબેન આપણને થોડી માહિતી આપશે. કોઈપણ પિરામિડમાં બાજુના ફલકો હંમેશા ત્રિકોણ હોય છે. કોઈપણ પ્રિઝમમાં બાજુના ફલકો હંમેશા લંબચોરસ હોય છે.